નમસ્કાર, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવશું સમોસા. પંજાબી સમોસા કે આદા સમોસા? આદા સમોસા. મુકેશભાઈ આપણા મિત્ર છે, આપણે શીખવાડે. ચાલો એનો લોટ પહેલાં બાંધી દઈએ. આ ઉત્તમનો મેંદાનો લોટ લીધો છે, સારી ક્વોલિટીનો. ભાઈ કેટલા સમોસા બને? 20 બનશે? હા. એમાં મીઠું, સ્વાદ અનુસાર મીઠું, પછી અજમા, અને તેલનું મોણ નાખી. બસ નાખો એટલે થઈ ગયું. રસોઈયા હતા એમપી, પણ કંટાળે આવી. એના પપ્પાની મોટા રસોઈયા હતા, 2-5 હજાર મળે રસોઈ. રસોઈનો ધંધામાં લાઈફ લાઈન નહીં, છાતીનો દુખાવો, ટીબી ની બધું બહુ. એટલે હું તો પાછો હવે મજૂરી નથી કરું. 10,000 ભાગ પાડો ને તો મજૂરી ન હતી. હું તો હોજવાડી દઉં સામે વાળાની મજૂરી. મારી 15,000 20,000. લોટ બહુ મસ્તીનો કૂણવો છે મુકેશભાઈ, તમે જોઈ શકો છો. સ્ટીલનો બાઉલ આખું ચોખ્ખું થઈ ગયું છે અને મસ્ત લોટ માખણની જેમ મસળે છે. એવા મુકેશભાઈ, આ અમારા મુકેશભાઈ છે, મુકેશભાઈ અંબાણી નથી. કારીગર કેમ કે 10 વર્ષ પછી કરે એવું છે. 10 વર્ષથી કઈ રસોઈ કરતા સૌથી પહેલા તેલ. સૌથી પહેલા આપણે સિંગદાણાને છે ને થઈ ગયા છે, આપણા સિંગદાણા થઈ ગયા છે. એમાં આપણે સૌથી પહેલાં જીરું, પછી વરિયાળી, સફેદ તલ, મેથી, આદુ મરચાં, સૂકા મસાલા નાખી દઈશું. સૌથી પહેલાં મરી પાવડર, પછી હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, મીઠો લીમડો, કોથમીર, કાજુ ટુકડા, બટાટા નાખી. से बेगी था वजह કરે મેં કેમ નામ લીધું ભાવનગર વાળી કીધું 4 જણા છે એની વાત નથી.
बंदी है मुट्ठी बड़ी दिखा है जगह से ये हिसाब से एक जगह पे लोग डायबिटीज से आवड़ा लोग ने એટલે કદાચ હું ચાલક માં હું ખબર ભાઈ કેમ ખાસા રહી ગયા અમુક રહી ગયા ઉપર ટાઈપનું નહીં કે આપણે ઉતાવળ કરી કે ખબર નહીં હાલો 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 આવી જાવ ગમે મોબાઈલ માં સી પિન વાળો ડીશ લઈ લો ડીશ ખરાબ આવે તપેલી આટકો બે કરવા બે કરીએ એક જ મિનિટ હાલ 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 પડ્યા નથી ચટણી આમાં પડદા હા ભાભી જાઓ હાલ ચુ તારી રાય છે બેટા વિડિયો ચાલુ થઈ ગયો લઈ લે બેટા એક લઈ લે દીકો લઈ લે હાશે હાલો હાલો શરૂ હો દાદા મુકેશભાઈ ભુરાભાઈ સમોસા પણ એક નંબર બનાવ્યો
મુકેશભાઈ શું છે મિત્ર જ છે સમોસા એટલે સમોસા હો ઓમભાઈના. આનંદ છે સમોસા. જય શ્રી રામ. જય શ્રી રામ. બધા આવે ચાલો હવે બધા બીજી કાંઈક વાત તો કર. બાપા સીતારામ.